વેલકમ બેક ટુ અવર યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે વર્ગખંડમાં વપરાતા ક્રિયાપદને અંગ્રેજીમાં શું કહેવાય છે. તો ચાલો શરૂઆત કરીએ. અભ્યાસ કરવો. અભ્યાસ કરવો એટલે કે સ્ટડી. તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ટડી. ભણાવવું. ભણાવવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ટીચ. ટીચ બાજુમાં ચિત્રમાં તમે જોઈ શકો છો. પૂછવું. પૂછવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે આસ્ક. આસ્ક. જવાબ આપવો. જવાબ આપવો તો તેને અંગ્રેજીમાં કહેવાય છે આન્સર. આન્સર. વિચારવું. વિચારવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે થિંક. થિંક ચિત્રમાં તમે જોઈ શકો છો. શીખવું. શીખવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે લર્ન. લર્ન. જોડણી કરવી અથવા તો સ્પેલિંગ બોલવો તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્પેલ. સ્પેલ. દેખાડવું. દેખાડવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે શો. શો. પકડી રાખવું. પકડી રાખવું તો બાજુમાં ચિત્રમાં તમે જોઈ શકો છો તેવી રીતે બુક પકડી રાખવી તો તેને અંગ્રેજીમાં કહેવાય છે હોલ્ડ. હોલ્ડ. સમજાવવું. સમજાવવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે એક્સપ્લેન. એક્સપ્લેન. પ્રયોગ કરવો. પ્રયોગ કરવો તો તેને અંગ્રેજીમાં કહેવાય છે એક્સપેરિમેન્ટ. એક્સપેરિમેન્ટ. અવલોકન કરવું તો જે પ્રયોગ થયો હોય તેનું અવલોકન કરવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ઓબ્ઝર્વ. ઓબ્ઝર્વ. સમજવું. જાતે જોઈને સમજવું એમ તો તેને અંગ્રેજીમાં કહેવાય છે અન્ડરસ્ટેન્ડ. કોકની વાતને સમજવી તો અન્ડરસ્ટેન્ડ થાય એમ. વાંચવું. વાંચવું તો તેને અંગ્રેજીમાં કહે છે રીડ. લખવું તો તેને અંગ્રેજીમાં કહે છે રાઇટ. હોંશવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ઇરેઝ. ઇરેઝ. ગણવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કેલ્ક્યુલેટ. કેલ્ક્યુલેટ. ગણતરી કરવી 1 2 3 4 5 તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કાઉન્ટ. કાઉન્ટ. ગણવું અને ગણતરી કરવી બંને એકબીજાના સમાનાર્થી શબ્દો છે. કાઉન્ટ અને કેલ્ક્યુલેટ. દોરવું. દોરવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડ્રો. ડ્રો. ફાળવું તો બાજુમાં ચિત્રમાં જોઈ શકો છો તેવી રીતે ફાળવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ટીયર. ટીયર. ટીયર ધ પેજ. ચોંટાડવું. ચોંટાડવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ટીક. સ્ટીક. ખોલવું. ખોલવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ઓપન. બાજુમાં બુક જોઈ શકો એવી રીતે. તો એક્શન વર્બ હોય તેને પણ ક્લાસરૂમમાં ઉપયોગ કરતા હોય તો તેને ક્લાસરૂમ વર્બ પણ કહેવાય ને એક્શન વર્બ પણ કહેવાય. તો એવું અલગ અલગ હોય એવું જરૂરી નથી, પરંતુ આપણને યાદ રાખવામાં સરળતા રહે એટલે આપણે આને શક્ય હોય એટલા વિભાગમાં વહેંચ્યા છે. બંધ કરવું. બંધ કરવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ક્લોઝ. ક્લોઝ. આપવું. આપવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ગેવ. ગેવ. કહેવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે શે. શે. રંગવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પેઇન્ટ. પેઇન્ટ. રમવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પ્લે. પ્લે. કોઈ રમત રમવી તો તેને પ્લે કહેવાય. અને વગાડવું તો કોઈ મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ હોય એને વગાડવું તો એને પણ પ્લે કહેવાય એમ. તો પ્લે પિયાનો. પ્લે વર્બ અને પિયાનો એ નામ એમ.
તો પ્લે બંને માટે વપરાય, રમત રમવા માટે પણ અને સંગીતના સાધન વગાડવા માટે પણ. સાંભળવું, સાંભળવું એટલે લિસન, લિસન. હોમવર્ક કરવું, કરવું એટલે ડુ થાય અને હોમવર્ક એટલે હોમવર્ક એમ, તો હોમવર્ક કરવું એટલે ડુ હોમવર્ક. ઊભા રહેવું, સ્ટેન્ડ, સ્ટેન્ડ એટલે ઊભા રહેવું થાય અને ઊભા થાવ તો સ્ટેન્ડ અપ, ઊભા થાવો સ્ટેન્ડ અપ. બેસવું, બેસવું તો એને અંગ્રેજીમાં કહે છે સિટ, પણ બેસી જાવ તો સિટ ડાઉન. કાપવું તો કટ થશે, તેને અંગ્રેજીમાં કટ કહેવાય.